નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। હોમ લર્નિંગ પ્રસારણ અંતર્ગત ઓક્ટોબર માસ 2020 પ્રમાણે દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3, 4 અને 5ની અંદર જે દૂરદર્શન ડીડી ગિરનાર પરનો પ્રસારણનો સમય છે એમના વિશે પહેલાં ચર્ચા કરીએ। તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30 વાગ્યાનો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે અને ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો રહે છે। આ પ્રસારણના સમય પ્રમાણે ધોરણ 3, 4, 5ની અંદર તારીખ 16/10/2020 એટલે કે 16 ઓક્ટોબર 2020ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિત વિષયનું પુનરાવર્તન આવશે, ધોરણ 4ની અંદર ગણિત વિષયનું જગ અને મગનું પ્રસારણ છે, ધોરણ 5ની અંદર પર્યાવરણ વિષયમાં ચઢીએ ઊંચા ચઢાણ એના વિશેનું પ્રસારણ છે। તો ધોરણ 3, 4ની અંદર ગણિતનું અને 5માની અંદર પર્યાવરણનું પ્રસારણ 16મી તારીખને શુક્રવારના રોજ થવાનું છે, બરાબર। ધોરણ 6, 7, 8ની અંદર આપણે વાત કરીએ તો એમનો દૂરદર્શન ડીડી ગિરનાર પરનો જે પ્રસારણનો સમય છે પહેલાં જોઈએ તો ધોરણ 6ની અંદર પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 વાગ્યાનો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો રહે છે। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર પ્રસારણ થતું હોય છે। અને હવે આપણે તારીખ પ્રમાણે વાત કરીએ તો 16 ઓક્ટોબર 2020 એટલે કે 16/10/2020ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનના પૃથ્વીના આવરણ અને ઇંગ્લિશમાં વોચ યોર વોચ, બરાબર। આ રીતે ધોરણ 6ની અંદર પ્રસારણ થવાનું છે। ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયમાં પવન, વાવાઝોડું અને ચક્રવાત અને ઇંગ્લિશ વિષયની અંદર લોંગર, શાર્પ અને બિગરની એક્ટિવિટી છે એમનું પ્રસારણ થવાનું છે, બરાબર, ધોરણ 7માં। અને ધોરણ 8ની અંદર વિજ્ઞાન વિષયમાં વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ અને ઇંગ્લિશ વિષયમાં સન ટૂર એમની એક્ટિવિટી છે એમનું પ્રસારણ થવાનું છે, બરાબર। અને ધોરણ 9, 10ની અંદર પહેલાં આપણે વાત કરીએ તો એમાં દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે એ ઓક્ટોબર માસ પ્રમાણે ધોરણ 9, 10નો 12 થી 1નો રહે છે। એમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે, એ જ રીતે અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય। એમાં ઓક્ટોબર માસ પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે 3 થી 4 વાગ્યાનો રહે છે। અને એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 16 ઓક્ટોબર 2020 એટલે કે 16/10/2020માં શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં ઉર્જાના સ્ત્રોતો પ્રકરણ 14મું છે એનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે, બરાબર। અને 16/10/2020માં ધોરણ 11ના ભૌતિક વિજ્ઞાન, બરાબર, શુક્રવારના રોજ પ્રસારણ થશે 11મા ધોરણનું ભૌતિક વિજ્ઞાનનું કાર્ય, ઉર્જા અને પાવર જે પ્રકરણ 6 છે અને ભાગ 6 છે, બરાબર। 11મા ધોરણનું ભૌતિક વિજ્ઞાનનું પ્રસારણ કાર્ય, ઉર્જા અને પાવર। તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણ પ્રમાણે કયા કયા પ્રસારણ છે થવાના છે। તો વિડીયોની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રોને। શેર કરવાથી તમારા મિત્રોને પણ ખ્યાલ આવશે કયા કયા ધોરણ પ્રમાણે કઈ રીતે પ્રસારણ થવાનું છે। અલગ અલગ વિડીયોઝ બીજા પણ મુકાય છે તો જે ચેનલ ઉપર તમે જોઈ શકશો વિડીયો સેક્શનમાં, અને ઉપર પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાંથી પણ તમે જોઈ શકશો। નવા વિડીયોઝ છે, બરાબર, એમાં પ્લેલિસ્ટની અંદરથી પણ સરળતાથી તમે મેળવી શકશો। સ્વાધ્યાય પોથીને લગતા પ્રશ્ન છે, સ્વાધ્યાયને લગતા પ્રશ્ન છે, આવનારી પરીક્ષાના પેપર્સ, મોસ્ટ આઈએમપી, એવા ઘણા બધા બીજા પણ વિડીયોઝ છે એ પણ તમે જોજો ન જોયેલા હોય તો, બરાબર। વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો। સાથે નવા વિડીયો ચેનલ પર મુકાતા રહે છે માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો બાજુમાં, જેથી કરી નવા જેટલા વિડીયો મુકાય એની નોટિફિકેશન દ્વારા તમને જાણ થતી રહે। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ, ટેક કેર।